કાર્યકર્તા મિત્રો પોતાનું સ્થાન ગ્રહણ કરીશું. આપણે સ્વાગત વિધિની શરૂઆત કરીએ છીએ. આપણે ગુજરાતના નકશા સાથેનો ભવ્ય હાર માનીય મંત્રી ઉપપ્રમુખશ્રી નીતિનભાઈ પટેલ સાહેબ, ઉપમુખ્યમંત્રીશ્રી આઈ કે જાડેજા સાહેબ, ગોરધનભાઈ ઝડેપિયા, શહેર અધ્યક્ષ જગદીશભાઈ, ત્રણ મહામંત્રી, પ્રદેશ યુવા મોરચા પ્રમુખ ઋત્વિકભાઈ, ગુજરાત હારથી સ્વાગત કરીશું આપણે. ગુલાબના મોટા હારથી માનીય પ્રદીપસિંહ જાડેજા સાહેબ, મેયરશ્રી, બંને સાંસદશ્રીઓ, નેતાશ્રી, ચેરમેનશ્રીઓ સ્વાગત કરશે. સૌરાષ્ટ્રની પાઘડીથી સૌરાષ્ટ્રનું ગૌરવ એવું એમની પાઘડી થી વલ્લભભાઈ કાકડે સાહેબને વિનંતી કે માન્ય પીએમ સાહેબનું સ્વાગત કરશે. શહેર અધ્યક્ષ જગદીશભાઈ પંચાલને વિનંતી કે તેઓ સંગઠન વતી ખેસ પહેરાઈને સ્વાગત કરશે. બાહુભાઈ જમનાદાસભાઈ પટેલ મોમેન્ટો આપીને ગાડાનો માન્ય પ્રધાનમંત્રી શ્રી સ્વાગત કરશે. મિત્ર, આપણી વચ્ચે ગીતાબેન પટેલ કે જેઓ કોંગ્રેસના કાઉન્સિલર છે વિરાટનગરના, અને નરસિંહભાઈ પટેલ કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાંથી જોડાયા છે. આદરણીય નીતિનભાઈ પટેલને વિનંતી કરીશ, આઈ કે જાડેજા સાહેબને વિનંતી કરીશ કે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ફેરાવીને આ મહાનુભાવોનું સ્વાગત કરે. ભારત માતા કે, અરે સાત વિધાનસભા અહીંયા છે, બે હાથ મુઠ્ઠી વાળીને ઊંચા કરીને એવો જયઘોષ કરો કે નરેન્દ્રભાઈ મોદી એમ કહે કે 2012માં જે લીડ મળી જેના કરતા ડબલ લીડ સાથે સાત વિધાનસભામાં પ્રાપ્ત થાય એવી. ભારત માતા કે, ભારત માતા કે, જેમની પ્રચંડ શક્તિ દ્વારા હિન્દુસ્તાન અને ગુજરાતનો વિકાસ આગળ વધી રહ્યો છે. હિન્દુસ્તાનની સાખ વિશ્વમાં જેમને આગવી ઓળખ દ્વારા ઊભી કરાયેલી છે, અને કોંગ્રેસને જે પ્રકારે બે બાકડી બનીને કોંગ્રેસ 2012 કરતાં પણ વધારે કાળમાં પરાજય તરફ આગળ વધી રહી છે, ત્યારે ગુજરાતના સપૂત, દેશના વડાપ્રધાન, આપણા સૌના હૃદયમાં વસેલા માન્ય નરેન્દ્રભાઈ મોદીને હું વિનંતી કરીશ કે આપણને સૌને માર્ગદર્શન કરે. માન્ય નરેન્દ્રભાઈ, મંચ પર બિરાજમાન ગુજરાત સરકારના ઉપમુખ્યમંત્રી શ્રીમાન નીતિનભાઈ પટેલ, સંસદમાં મારા સાથી શ્રી પરેશભાઈ રાવલ, સાંસદ શ્રી ડોક્ટર કિરીટભાઈ સોલંકી, મેયર શ્રી ગૌતમભાઈ, શ્રી આઈ કે જાડેજા ભાઈ, રમેશ દેસાઈ, શહેર ભાજપના મહામંત્રી કૌશિક જૈન,
एएमसी ना अध्यक्ष श्री वल्लभ भाई, श्री कमलेश भाई पटेल, अजय सिंह भदौरिया, मनुभाई काथरोटिया, बिपिन भाई सिक्का, हमारा युवा नेता ऋत्विज भाई, श्री गोर्धन भाई झड़पिया, निर्मलाबेन वाधवाणी, भरत भाई पटेल, आ चूंटणी में भारतीय जनता पार्टी ना लोकप्रिय उम्मीदवारों निकोल थी श्रीमान जगदीश भाई पंचाल, वटवा थी प्रदीप सिंह जाडेजा, ठक्कर बापानगर थी वल्लभ भाई काकड़िया, दसक्रोई थी बाबू भाई पटेल, बापूनगर थी जगरूप सिंह राजपूत, अमराईवाड़ी थी हसमुख भाई पटेल, नरोड़ा थी बलराम थवाणी, अने विशाल संख्या में पधारेला मारा वाला भाइयों ने बहनों, बे मुट्ठी बंद करी भारत माता की जय बोली ने हमने आशीर्वाद आपो, भारत माता की, भारत माता की, भारत माता की। भाइयों बहनों, आ चूंटणी में कच्छ, काठियावाड़, दक्षिण गुजरात आ प्रवास करता करता आज उत्तर गुजरात अने अहमदाबाद तरफ मने आवानो मौको मळ्यो। भाइयों बहनों, चूंटणी में जे जुवाळ मैं जोयो छे, गुजरात ना जे जे खूणा में जवानू थयू, भारतीय जनता पार्टी नो अभूतपूर्व विजय जनता जनार्दने सुनिश्चित करी लीधो छे। आवती काले 9मी तारीखे कच्छ, सौराष्ट्र अने दक्षिण गुजरात त्यां मतदान थवानुं छे, अने 14मी तारीखे आप सौने गुजरातनुं भाग्य निर्धारित करवानो मौको मळवानो छे। आंगळीनी ताकात शुं होय छे, ये महाभारत मा वाचवा मळतो तो के भगवान कृष्णए टचली आंगळीए गोवर्धन उचक्यो हतो। सतयुगमा टचली आंगळी ए गोवर्धन उचक्यो। आजे भाइयों बहनों, मतदार नी एक आंगळी भारत नु भाग्य बदली सके एटली ताकत आवी गई छे। मतदान मथक पर जईने कमळना निशान पर बटन दबावीने विकास नो मार्ग खुल्लो करवो, एना माटेनो अवसर एटले 14मी तारीखे अने 9मी तारीखे मतदान। भाइयों बहनों,
देश में मध्यम वर्ग एनु संख्याबल तेज गति थी वधी रह्यु छे अने दुनियाना पंडितों पण भारत में वधती जती मध्यम वर्ग की शक्ति ने एक आर्थिक विकास की संभावना वालों एक महत्वपूर्ण अवसर तरीके जुए छे। आज एस्पिरेंट क्लास छे एने ज्यां छे त्यां थी तेज गति थी आगळ जवू छे। जे अवस्था में छे एना थी सारी अवस्था में जवू छे। आ देश नो मध्यम वर्ग की मानवी कायदा कानून नु पालन करवाना स्वभाव वालो नीति नियमों बंधनों ने स्वीकार वालो लोक लाज ने महत्व आपनारो बधाज नियमों नु पालन करीने विकास नी यात्रा में आगळ वधवा माटे पुरुषार्थ करी रह्यो छे। त्यारे भारतीय जनता पार्टी जारथीने गुजरात में सेवा करवानो मौको मळ्यो छे अने गया त्रण साढ़ा त्रण वर्ष थी समग्र देश की सेवा करवानो मौको मळ्यो छे। त्यारे आपणे सबका साथ सबका विकास एज मंत्र लईने आगर धपी रहा छे। भाइयों बहनों मने समझातु नथी के सत्ता गुमावी बैठेली कांग्रेस पार्टी एने विकास सामे वांधो शू पड्यो छे। कांग्रेस ने एम लागत हो गुजरात ने एना भूतकाल दिवसों में पाछू धकेली देवू छे। गुजरात ने फरी एक बार मुसीबतों की जंजाल में पधरावी देवू छे। तो कांग्रेस ना लोको कान खोली ने सांभळी ले गुजरात नी जनता तमने कोई काले फरी स्वीकारी सकवानी नथी कारण के तमारी पाप लीलाओ भाई भाई ने लड़ावाना तमारा खेल गंदू जातिवाद नू राजकारण करीने गुजरात ना ताना वाणा ने पींखी नाखवा वाली तमारी हरकतो ये गुजरात क्यारे भूली शके एम नथी। अने एटले आज नहीं तो काल मारा शब्दों लखी राखजो भाईओ आज नहीं तो काल आ कांग्रेस ने विकासना रस्ता पर लावी ने छोड़ीशू एने मजबूर करीने रहीशू कारण देशनो सामान्य मानवी हवे विकास विरोधनी बात कोई काले स्वीकारी शके एम नथी। भाइयों बहनों देश ने जो आगळ वधारवो छे
सामान्य मानवी पर भरोसा करवो रहो, एना पर विश्वास करवो रहो। आपणे त्यां तमने खबर हशे, वर्षो सुधी नियम हतो, आ जेरोक्स नो जमानो, कॉम्प्यूटर नो जमानो, ऑनलाइन व्यवस्थाओनो जमानो, पण तमे क्यांय अरजी करो तो एनी जेरोक्स कॉपी उपर गेजेटेड ऑफिसर पासे थप्पो मरावा जेवू पड़े, कॉर्पोरेटर नो थप्पो मरावा जेवू पड़े, धारासभ्य नो थप्पो मरावा जेवू पड़े, अने घणीवार वच्चे कोई दलालों शोधवा पड़ता था। आ कांग्रेस ना जमाना मा खाली एक जेरोक्स कॉपी पर थप्पो मारवो होय आ दशा हती। आपणे दिल्ली में बैठा ने नक्की कर्यु कि भाई आ देशना नागरिक पर भरोसा करो, एने जेरोक्स कॉपी पर जाते सही करीने अरजीओ करी होय करे, जारे फाइनल इंटरव्यू होय त्यारे ओरिजिनल कॉपी लावीने बतावी दे, एना उपर अविश्वास करवानु कारण नथी। भाईओ बहनों, वात नानी लागे पण जारे समाज पर तमे विश्वास मूको तो केटलो मोटो बदलाव आवतो होय छे ए मैं अनुभव्युं छे। एक बार लाल किला परथी म्या देशना मध्यम वर्ग ने विनंती करी कि आ देशना गरीबों ने गैस नु कनेक्शन पहोंचवू जोईए, जेने आर्थिक रीते पोसाय छे एने आ गैसनी सबसिडी में रस शू करवा लेवो जोईए, 500-700 हजार रूपया माटे शा माटे एने आ बधु करवू जोईए। अने भाईओ बहनों, मारे खूब संतोष साथे कहेवू छे, आ देश में एक लाल बहादुर शास्त्री हता जेमणे युद्धना समय देश ने कह्युं तो के अठवाडिया में एक दिवस सांजे खावानू छोड़ी दो, अने आ देश लाल बहादुर शास्त्री नी वात पर अनेक लोको एवा छे देश में कि जे लोको सोमवारे एक टाणू जमीने लाल बहादुर शास्त्री ने वचन नु पालन करनारा रह्या। भाईओ बहनो, लाल किला पर मैं कह्युं तो देशवासियों ने कि आप अपनी गैस नी सबसिडी छोड़ो, अने मारे गर्व साथे कहेवू छे आ देशना 1.25 करोड़ थी वधारे नागरिकोए गैसनी सबसिडी छोड़ी दीधी। कांग्रेस अने भाजप मां फरक शुं? 2013 मां अने 14 मां ज्यारे लोकसभानी चूंटणी हती, भारतीय जनता पार्टीए नरेंद्र मोदी ने प्रधानमंत्री ना उम्मीदवार जाहिर कर्या था। दिल्ली में कांग्रेस पार्टी नी मीटिंग हती, अने आखो देश नो मीडिया नु ध्यान हतुं कि आजे कांग्रेस पार्टी प्रधानमंत्री ना उम्मीदवार नी जाहेरात करशे। मीडिया आतुर हतुं, बधा बहार बैठा था, अने कांग्रेस नु अधिवेशन पूरू थयुं अने पत्रकार परिषद थई। 2014 नी कांग्रेस नी पत्रकार परिषद, अने एमने वोट सेना माटे मांग्या था, एमने कह्युं के अमे सत्ता पर आवीशुं तो गैसना 9 बाटला ने बदले 12 बाटला आपीशुं, तमे अमने प्रधानमंत्री बनाओ। बोलो, नौ बाटला माथी 12 बाटला, आ कांग्रेस नी मानसिक स्थिति शू छे एनु दर्शन करावे छे। भारतीय जनता पार्टी नी सरकार बनी, अमारो कोई चूंटणी ढंढेरा में आवो कोई चर्चा ही नहोती, उल्लेख नहोतो। अमे सरकार में अभ्यास कर्यो,
અને મેં નક્કી કર્યું કે આ દેશની માતાઓ બહેનો, ગરીબ પરિવાર, મધ્યમ વર્ગનું પરિવાર, નિમ્ન મધ્યમ વર્ગનું પરિવાર, કાં કેરોસીનની સગડી પર કામ કરે છે, કાં કોયલાની સગડી પર રસોઈ બનાવે છે, કાં લાકડાના ચૂલા જલાવે છે, ભાઈઓ બહેનો, એક માં જ્યારે લાકડા સળગાવીને ચૂલા પર રસોઈ બનાવતી હોય ત્યારે એક દિવસમાં 400 સિગારેટનો ધુમાડો એના શરીરમાં જતો હોય છે. અને નાના નાના ટાબરિયા ઘરમાં રમતા હોય એમના શરીરમાં પણ આ 400 સિગારેટનો ધુમાડો, એ બાળકોનું શું થતું હશે, એ માતાઓનું શું થતું હશે? શું આ માતાઓ બહેનોને આ જિંદગીમાંથી બહાર લાવવા જોઈએ કે નહીં લાવવા જોઈએ? એમની ચિંતા કરવી જોઈએ કે નહીં કરવી જોઈએ? એમને આ ધુમાડાવાળી જિંદગીમાંથી મુક્તિ અપાવી જોઈએ કે નહીં અપાવી જોઈએ? ભાઈઓ બહેનો, ભારતીય જનતા પાર્ટીની સરકારે નક્કી કર્યું કે 2019 પહેલા 5 કરોડ ગરીબ પરિવારોમાં મફતમાં ગેસનું કનેક્શન પહોંચાડી દેવામાં આવશે. અને મારે આજે સંતોષ સાથે કહેવું છે કે હજુ તો યોજનાને 1.5 વર્ષ પણ નથી થયું, 3.25 કરોડ પરિવારોમાં મફતમાં ગેસનું કનેક્શન પહોંચી ગયું. કોંગ્રેસ 9 બાટલા કે 12 બાટલામાં ફરતી હતી, ભારતીય જનતા પાર્ટી 3.5-3 કરોડ પરિવારોમાં મફતમાં ગેસના બાટલા પહોંચાડી દીધા. ભાઈઓ, ગુજરાતે નક્કી કરવાનું છે કે આવી માનસિકતા વાળી સરકાર જે વર્ષો સુધી કોંગ્રેસે થોપી, એના કારણે જ આ દેશ પ્રગતિ નથી કરી શક્યો. આ સાબરમતી નદી આ નરેન્દ્ર મોદી આયા પછી આવી હતી ભાઈ, નાના પછી આવી હતી, ગાંધીજીના જમાનામાં સાબરમતી હતી કે નહીં? કોંગ્રેસ સરકાર વખતે સાબરમતી હતી કે નહોતી? તા રિવરફ્રન્ટ બનાવતા તમને કોણે રોક્યા હતા ભાઈ? પણ સમજ, ભાઈઓ બહેનો, ખાટલે જ મોટી ખોટ હોય, દિમાગ જ ચાલતું ના હોય તો આ કામ ક્યાંથી થાય ભાઈ? એના માટે તો દ્રષ્ટિ જોઈએ, નિર્ણય કરવાની શક્તિ જોઈએ, અને ઈમાનદારીથી અમલીકરણ કરીને બતાવીએ ત્યારે પરિણામ મળતું હોય છે, અને એ અમે આપતા હોઈએ છીએ. ભાઈઓ બહેનો, કોંગ્રેસ પાર્ટી, એની ઓળખાણ એટલે 3 જ શબ્દોમાં કોંગ્રેસનું આખું વર્ણન થઈ જાય. કોંગ્રેસ એટલે અટકાના, લટકાના ઓર ભટકાના. અટકાવવું, અટકાવી ના શકીએ તો લટકાવવું, અને લટકાવી ના શકીએ તો ભટકાવવું. આપણે નક્કી કર્યું ગુજરાતમાં, જ્યારે હું મુખ્યમંત્રી હતો ત્યારે નક્કી કર્યું કે પાઇપલાઇનથી ઘેર ઘેર ગેસ પહોંચાડીશું, અને ગુજરાતના બધા શહેરોમાં, એટલું જ નહીં જ્યાંથી પાઇપલાઇન જતી હોય અને ત્યાં કોઈ સ્મશાન હોય તો અગ્નિ સંસ્કાર પણ લાકડાથી આપ કરવાને બદલે પર્યાવરણની રક્ષા માટે ગેસથી અગ્નિ સંસ્કાર થાય એના માટે પણ ગેસ આપીશું. હવે આમાં કાંઈ ખોટું નહોતું. દિલ્હીની કોંગ્રેસની સરકારના પેટમાં એવું દુખ્યું
કે મોદી જો આ કરશે તો અમારે બીજા રાજ્યોમાં જવાબ આપવો પડશે. સાહેબ, એ કામ ન થવા દીધું. આડે આવ્યા, આપણે કોર્ટમાં જવું પડ્યું. ગુજરાત સરકાર તરીકે મારે કોર્ટમાં જવું પડ્યું. અટકાના, લટકાના, ભટકાના. ભાઈઓ બહેનો, ગુજરાતને રોયલ્ટી, પેટ્રોલિયમ પેદાશમાં દેશમાં હિન્દુસ્તાનમાં સૌથી પહેલા તેલના કુવા સફળ થયા 50 વર્ષ પહેલા તો ગુજરાતની ધરતી પર થયા હતા, ખંભાતમાં થયા હતા. એ તેલની રોયલ્ટી અટલ બિહારી વાજપેયીની સરકારે ગુજરાતની વાત સ્વીકારીને તેલની રોયલ્ટી આપવા માટેની ફોર્મ્યુલા બનાવી અટલજીની સરકાર હતી ત્યાં સુધી મળ્યું, અને જેવી કોંગ્રેસની સરકાર આવી એમાં તરત જ કાતર મારી દીધી અને ગુજરાતના હકને અટકાવી દીધો, લટકાવી દીધો. ગુજરાત સરકાર કોર્ટમાં ગઈ, કોર્ટમાં લડત લડી, લાખો રૂપિયાના ખર્ચે વકીલો રાખવા માંડ્યા. તો વાતને લટકાવવા માટે મુદતો જ લે, મુદતો જ લે, મુદતો જ લે. ભાઈઓ બહેનો, આપે મને પ્રધાનમંત્રી બનાવ્યો, દિલ્હીમાં સરકાર બની, અને સરકાર બનતાની સાથે જ જેમ 14 દિવસમાં નર્મદા યોજનાની સમસ્યાનું સમાધાન કર્યું, ગુજરાતને આવશ્યક પરમિશનો આપી દીધી, એમ ભાઈઓ બહેનો, રોયલ્ટીના હજારો કરોડ રૂપિયા જે ગુજરાતના હકના હતા, આસામના હકના હતા, જેને રાજકીય કારણોસર કોંગ્રેસ સરકાર દબાવીને બેઠી હતી, અમે આવીને આપી દીધા. આપ મને કહો ભાઈઓ બહેનો, આપણે ગુજરાતનું હિત કરવું છે કે નથી કરવું? પૂરી તાકાતથી જવાબ આપો, ગુજરાતનું હિત કરવું છે કે નથી કરવું? ગુજરાતના હિતોની રક્ષા કરવી છે કે નથી કરવી? ન્યાયી હક જે પણ રાજ્યનો હોય એ રાજ્યને ન્યાયી હક મળવો જોઈએ કે ના મળવો જોઈએ? ગમે તે પાર્ટીની સરકાર હોય એનો ન્યાયપૂર્ણ વ્યવહાર દિલ્હીની સરકારે કરવો જોઈએ કે ના કરવો જોઈએ? રાજકીય આટા પાટાઓથી મુક્ત થઈને કરવો જોઈએ કે નહીં કરવો જોઈએ? ભાઈઓ બહેનો, વર્ષો પછી દિલ્હીમાં એવી સરકાર બેઠી છે કે જે કોઈ પણ રાજકીય ભેદભાવ વગર હિન્દુસ્તાનના બધા રાજ્યોને એના હકનું આપવા માટે કૃત સંકલ્પ છે અને આપી રહી છે. ભાઈઓ બહેનો, આપણા દેશમાં ભ્રષ્ટાચાર સામે મેં એક લડાઈ ઉપાડી છે. તમે મને કહો ભાઈ, ભ્રષ્ટાચારે આ દેશને બરબાદ કર્યો છે કે નથી કર્યો? પૂરી તાકાતથી બોલો, કર્યો છે કે નથી કર્યો? રાજકીય ભ્રષ્ટાચારે માજા મૂકી હતી કે નહોતી મૂકી? દિલ્હીમાં કોંગ્રેસની સરકારના મંત્રીઓ જેલોમાં હતા કે નહોતા? ભ્રષ્ટાચારના મુદ્દે જેલોમાં ગયા હતા કે નહોતા ગયા? શું આ દેશને ભ્રષ્ટાચાર ચાલવા દેવો છે, ખતમ કરવો છે કે નહીં? કોઈને નોકરીનો ઇન્ટરવ્યુ આવે ને, ઇન્ટરવ્યુ તો થેલો લઈને કોઈક પહોંચી જાય. ગરીબ માં, વિધવા માં, છોકરાને બિચારાને ઇન્ટરવ્યુ આવ્યું હોય, ડ્રાઈવરનું, પટાવાળાનું, ક્લાર્કનું, અને પેલો ઝોલાવાળો પહોંચી જાય કે માજી, અમે સાંભળ્યું છે કે બાબાને ઇન્ટરવ્યુ આવ્યો છે, અમે સાંભળ્યું છે કે બેબીને ઇન્ટરવ્યુ આવ્યો છે, હવે શું થશે કહો? તો માં કે, ના, છોકરો જશે, ઇન્ટરવ્યુ આપશે, નસીબમાં હશે, કહેશે. તો પેલા ભાઈ પાસે સમજાવે કે ના ના માજી, એમ ઇન્ટરવ્યુમાં કાંઈ મેળ ના પડે, કોઈ ઓળખાણ પીછાણ છે, કોઈની સિફારસ છે? તો માજી કહે કે અમે તો ગરીબ માણસ, અમારું કોણ હોય ભાઈ? તો પેલો ઝોલા સાહેબ કહે કે નહીં નહીં માં, હું તમારી ચિંતા કરીશ. 4 દાડા પછી પાછો આવે કે માજી, આ તો મારી તમારા માટે દયા, અને વિધવાનો દીકરો એને નોકરી મળે,
એટલે મેં તપાસ કરી છે, 2 લાખ રૂપિયા આપીએ તો મેળ પડી જશે. એટલે પેલા માજી બિચારા જમીન હોય તો ગીરવે મૂકે, દાગીનો પડ્યો હોય તો એ ગીરવે મૂકે, દેવું કરે, અને પેલા ઝોલા છાપને 2 લાખ આપે, દીકરાને નોકરી મળે આશામાં. હવે મને કહો ભાઈ, આ ઇન્ટરવ્યુ એવું તો કેવું વિજ્ઞાન છે કે 3 જણા એક રૂમમાં બેઠા હોય, 12-12, 10-10, 15-15 હજાર લોકોની લાઈન લાગી હોય, એક દરવાજાથી પેલો ઘૂસે, કોઈ 1 સેકન્ડ 5 સેકન્ડમાં કંઈક પૂછે, બીજા દરવાજે નીકળી જાય, એનું નામ ઇન્ટરવ્યુ થઈ ગયું. આમની પાસે કોઈ મશીન છે કે એમને ખબર પડે કે આ માણસ સારો છે ને આ ખરાબ છે? ભાઈ આ પોલમ પોલ હતું કે નહીં? આ પોલમ પોલ હતું કે નહીં? આ ધુપ્પલ ચાલતું હતું કે નહીં? ભાઈઓ બહેનો, એ રૂપિયાની કટકી કરવાનો કાર્યક્રમ હતો, ઇન્ટરવ્યુના નામે પોતાના પસંદગીના લોકોને બેસાડવાના અને લોકો પાસેથી રૂપિયા મારવાના, એ જ કામ હતું. અમે દિલ્હીમાં આવીને કામ કર્યું, હિંમતભર્યો નિર્ણય કર્યો, સરકારમાં વર્ગ 3 અને 4 એના ઇન્ટરવ્યુ બંધ, એના કોમ્પ્યુટર પર જે એના માર્ક આવ્યા હોય એનું લિસ્ટ બને અને કોમ્પ્યુટર જ નક્કી કરે કે પહેલા 5,000 ને નોકરી મળી જશે, કોઈ ઇન્ટરવ્યુના ખર્ચા નહીં, ભ્રષ્ટાચાર નહીં. ભાઈઓ ભાઈઓ બહેનો, કેવા ખેલ ચાલે તમે મને કહો કે મોટો મોલ હોય, એર કન્ડિશન મોલ હોય, બધા અંગ્રેજી પૂછપૂછ બોલવા વાળા બેઠા હોય અને બહાર બધી મોંઘી મોંઘી ગાડીઓ આવતી હોય, એ મોલ રાત્રે 12 વાગે પણ ચાલુ રહે કોઈ પૂછે નહીં, રાત્રે 2 વાગે પણ ચાલુ રહે કોઈ પૂછે નહીં, શનિવાર રવિવાર ચાલુ રહે કોઈ પૂછે નહીં, અને કોઈક નાનો દુકાનદાર પાનનો ઠેલા વાળો, કરિયાણાની દુકાન વાળો, આ નિકોલમાં કે વટવામાં કે બાપુનગરમાં કે ઠક્કર બાપાનગરમાં નાનકડી દુકાન ચલાવતો હોય તો પેલો દંડો લઈને આવી જાય, દુકાન બંધ કરો, 8 વાગી ગયા છે. આવું થતું તો નહોતું થતું. ચાની કેટલી લઈને બેઠો હોય પેલો આવે, બંધ કરો. ભાઈઓ બહેનો, દિલ્હીમાં સરકાર બન્યા પછી મેં આખા દેશ માટે કાનૂન બનાવ્યો કે ગરીબમાં ગરીબ માણસ, નાનો વેપારી પણ દુકાન ચલાવતો હશે, એને 24 કલાક ખુલ્લી રાખવી હોય તો રાખી શકશે, કોઈ જઈને દંડો નહીં પછાડી શકે. એને 7 દિવસ ચલાવી હતો તો ચલાવી શકશે, એને 365 દિવસ ચલાવી હતો ચલાવી શકશે, કોઈ આવીને એને પરેશાન નહીં કરે, એ પોતે મહેનત કરીને કમાય. અને એનું પરિણામ એ આવ્યું કે જે દુકાનમાં 1 ગુમાસ્તો હતો, વધારે સમય દુકાન ચાલવાના કારણે આજે 2-2 ગુમાસ્તા રાખવા માંડ્યા, છોકરાઓને નોકરીઓ મળવા માંડી, કામ મળવા માંડ્યું. ભાઈઓ, નિયમ કેવી રીતે બદલાય છે એ આનાથી ખબર પડે. આપણે ત્યાં માતાઓ બહેનો, હમણાં અમેરિકાના રાષ્ટ્રપતિની દીકરી અહીં આવી હતી હૈદરાબાદમાં, એ અમેરિકાના રાષ્ટ્રપતિના સલાહકાર છે. તો ભારતમાં મહિલાઓની બાબતમાં ચર્ચા ચાલતી હતી તો અમારા વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજજી એમને કહ્યું કે અમે ભારતમાં મોદી સરકાર બન્યા પછી એક નિયમ બનાવ્યો છે કે જે કામકાજી બહેનો હોય, વર્કિંગ વુમેન હોય, એમને પ્રસૂતિ પછી 26 અઠવાડિયાની રજા. તો આ અમેરિકા જેવા સમૃદ્ધ દેશના વ્યક્તિ, એમની આંખો ફાટી ગઈ. અમેરિકા જેવા દેશમાં પણ બહેનો માટે, વર્કિંગ વુમેન માટે પ્રસૂતિ પછી 4 અઠવાડિયા, 6 અઠવાડિયા, 8 અઠવાડિયાથી વધારે રજાઓ નથી. આ ભારત મોદી સરકાર આવ્યા પછી બહેનો માટે 26 અઠવાડિયાની રજા. આ કામ કરવું અમે કર્યું છે. ભાઈઓ બહેનો, સામાન્ય માનવીને આ દેશમાં આટલી બધી સરકારો આવી, મધ્યમ વર્ગનો માનવી જે ઈમાનદારીથી જીવે છે, ઈમાનદારીથી કામ કરે છે, એને બિચારાને ઘરનું ઘર બનાવવું હોય તો સાંસા પડી જાય. પહેલી વાર દેશમાં
અમે નિર્ણય કર્યો છે કે સામાન્ય પરિવાર અમારો મધ્યમ વર્ગ નિમ્ન મધ્યમ વર્ગ 9 લાખ રૂપિયાનું એને મકાન બનાવવાનું હોય ફ્લેટ બનાવવાનો હોય અને બેંકમાંથી લોન મળશે એટલું જ નહીં એમાં 4% વ્યાજ ઓછું લેવામાં આવશે અને 4% વ્યાજ ભારત સરકારની તિજોરીમાંથી ભરવામાં આવશે તેથી અમારો સામાન્ય માનવી ઘર બનાવીશ જો 12 લાખનું મકાન બનાવવું હશે તો એને બજારના વ્યાજ કરતા 3% ઓછું વ્યાજ અને 3% વ્યાજના પૈસા ભારત સરકારની તિજોરીમાંથી આપવામાં આવશે જેથી કરી મધ્યમ વર્ગનો માનવી પોતાનું ઘર બનાવી શકે ભાઈઓ બહેનો વિકાસ એક જ મુદ્દો લઈને દેશને નવી ઊંચાઈઓ પર લઈ જવાનો અમે પ્રયાસ કર્યો છે આપ મને કહો ભાઈઓ બહેનો આજે સંપૂર્ણ વિશ્વમાં અને હું તમારી પાસેથી જવાબ સાંભળવા માંગુ છું આજે સંપૂર્ણ વિશ્વમાં ભારતનો જય જયકાર થઈ રહ્યો છે કે નથી થઈ રહ્યો ભારતનો ડંકો વાગે છે અમેરિકામાં વાગે છે ઇંગ્લેન્ડમાં વાગે છે જાપાનમાં વાગે છે જર્મનીમાં વાગે છે શ્રીલંકામાં વાગે છે બાંગ્લાદેશમાં વાગે છે શેના કારણે નાના દુનિયામાં ભારતનો જય જયકાર કેમ થાય છે ભાઈ કયા કારણે અરે મોદીના કારણે નહીં આ તમારા બધાના કારણે શક્ય બન્યું છે 125 કરોડ હિન્દુસ્તાનીઓના કારણે શક્ય બન્યું છે દુનિયાનો મોટામાં મોટો નેતા તાકતવર દેશનો નેતા પણ જ્યારે નરેન્દ્ર મોદી જોડે હાથ મિલાવે છે ને ત્યારે એને નરેન્દ્ર મોદી નથી દેખાતા જ્યારે એ નરેન્દ્ર મોદી જોડે હાથ મિલાવે છે ત્યારે એને 125 કરોડ હિન્દુસ્તાની દેખાતા હોય છે આજે વિશ્વને ભારતની આ તાકાતનો સ્વીકાર કરવો પડી રહ્યો છે એ સ્થિતિ આપણે પેદા કરી છે ભાઈઓ આપ મને કહો આજે દુનિયાભરમાં વસનારો હિન્દુસ્તાની માથું ઊંચું કરીને જીવતો થયો છે કે નથી થયો આંખમાં આંખ મેળાવીને વાત કરતો થયો છે કે નથી થયો ગૌરવભેર જિંદગી જીવતો થયો છે કે નથી થયો અરે આજે ભારતની તાકાત એવી છે કે શ્રીલંકાની અંદર 5 લોકોને ફાંસી થઈ હતી ફાંસીની તારીખ નક્કી થઈ ગઈ હતી આ ભારતની કૂટનીતિક તાકાત હતી કે 5 લોકોને ફાંસીના માછડે ઉતારીને હિન્દુસ્તાનમાં પાછા લાવીને એમના પરિવારને સુપ્રત કરી દીધા ભાઈ ડોકલામ થયું 70 દિવસ દેશમાં ઘણા લોકોના શ્વાસ અધ્ધર થઈ ગયા હતા 1962ને યાદ કરાવતા હતા અને અહીંયા લોકો કહેતા મોદીજી કંઈ ગડબડ તો નહીં થાય ને અને દેશને ભરોસો હતો કે દિલ્હીમાં એક એવી સરકાર બેઠી છે જે દેશ હિતને ક્યારે પણ બાજુમાં નહીં મૂકવા દે જ્યારે કોંગ્રેસ પાર્ટીના નેતાઓ ડોકલામમાં શું ચાલે છે એ જાણવા માટે ચીનના નેતાઓને મળતા હતા ભારતની સરકારને મળવાની એમને ફુરસદ નહોતી ભાઈઓ આવા લોકોને માફ કરી શકાય સર્જિકલ સ્ટ્રાઇક થયું પાકિસ્તાનને ઘરમાં જઈને આપણી સેનાના લોકોએ ધોળા દિવસે તાળા બતાવી દે એવી સ્થિતિ પેદા કરી દીધી ભાઈઓ બહેનો કોંગ્રેસને એમાં વાંધો પડ્યો એમ કે પાછા કે પાકિસ્તાન તો ના પાડે છે તો પાકિસ્તાન હા પાડે ભાઈ ના ના આપણે જઈને માર્યા હોઈએ તો પાકિસ્તાન હા પાડે આ એમની દલીલો તો જુઓ હિન્દુસ્તાનના એક અંગ્રેજી છાપાએ લખ્યું હતું
કે સર્જિકલ સ્ટ્રાઇક પછી ટ્રકો ભરી ભરીને મળદા લઈ જતી હતી પાકિસ્તાન સરકાર, ટ્રકો ભરી ભરીને મળદા લઈ જતી. કોંગ્રેસ વાળા એટલે હદે ગયા, પૂછે તો ભારતનો એકે મર્યો નહીં. નાના અમારે મરવું જરૂરી છે ભાઈ, નાના અમારા વીર પુરુષો મર્યા વગર પરાક્રમ ન કરી શકે, કોઈ ઘાયલ ના થયો? અરે એ જ તો વિશેષતા હતી અમારી, કે એટલું પરફેક્ટ પ્લાનિંગ હતું કે અમારા ફૌજના જવાનોએ પરાક્રમ બતાવી દીધો. આપ મને કહો ભાઈઓ, આપણા ગુજરાતના અમરનાથના યાત્રીઓને જ્યારે હું અહીંયા મુખ્યમંત્રી હતો અને દિલ્હીમાં મનમોહનસિંહજી પ્રધાનમંત્રી હતા, સોનિયાબેનની સરકાર ચાલતી હતી, ત્યારે ગુજરાતના અમરનાથ યાત્રીઓને આતંકવાદીઓએ માર્યા હતા કે નહોતા માર્યા? સુરતના આપણા પરિવારોને ખતમ કર્યા હતા કે નહોતા કર્યા? ભાઈઓ બહેનો, એ વખતે કોંગ્રેસની સરકાર હતી, એ મારનારા આતંકવાદીઓ ક્યાં ગયા એ તો કોંગ્રેસને ખબર. આ વખતે અમરનાથ યાત્રીઓને હુમલો થયો, કમનસીબે ગુજરાતના લોકો જ એમાં સપડાયા અને આપણા ગુજરાતના કેટલાક પરિવારો આહુત થઈ ગયા. ભાઈઓ બહેનો, અમે નક્કી કરીને બેઠા હતા અને તમે ટીવી પર છાપામાં જોયું હશે, ગુજરાતના અમરનાથના યાત્રીઓ પર હુમલો કરનાર એક પણ આતંકવાદી જીવતો નથી. ભાઈઓ, વીણીને સાફ કરી દીધા. અને હવે તો જમ્મુ કાશ્મીરની પોલીસ, ભારતની સેના, ભારતના બીએસએફ, ભારતનું સીઆરપીએફ ખભે ખભે મિલાવીને ઓપરેશન કરે છે અને ડબલ સેન્ચુરી પૂરી કરી દીધી. ભાઈ, આપ મને કહો, આપણા ગુજરાતમાં છાસ મારે કોબી હુલ્લડો થતા હતા કે નહોતા થતા? કોઈને સૌરાષ્ટ્રમાંથી અહીંયા આવવું હોય તો ફોન કરવો પડે કે ભાઈ કર્ફ્યુ બરફ્યુ તો નથી ને, એવું હતું નહોતું? વાત વાતમાં ઝઘડા થતા કે નહોતા થતા? પતંગના મુદ્દે હુલ્લડો થતા હતા કે નહોતા થતા? મહિનાઓ સુધી કર્ફ્યુ રહેતો હતો કે નહીં? ભાઈઓ બહેનો, એ દિવસો ગયા કે ન ગયા? ગયા કે ન ગયા? અરે સામાન્ય માનવીને સલામતી જોઈએ અને સરકારમાં દમ હોય તો સલામતી આવતી હોય છે અને અમે ભાજપ વાળા લાવીને બતાવ્યું છે. ભાઈઓ બહેનો, હું જરા આપને પૂછવા માંગુ છું. હું અહીંયા લગભગ 13-14 વર્ષ મુખ્યમંત્રી તરીકે આપની જે કઈ ઈશ્વરે મને બુદ્ધિ શક્તિ આપી સેવા કરતો રહ્યો. આપે મને મારા કામના આધારે દિલ્હીમાં મોકલીને 125 કરોડ દેશવાસીઓની ભારત માતાની સેવા કરવાનું કામ સોંપ્યું. 17-18 વર્ષ એક ધારું. મારે આપને પૂછવું છે, મારા કાર્યકાળ દરમિયાન આ નરેન્દ્ર મોદીએ, ચાહે મુખ્યમંત્રી હોય કે પ્રધાનમંત્રી હોય, એવું એક પણ કામ કર્યું છે કે જેના કારણે તમારે નીચું જોવું પડે? એક પણ એવું કામ કર્યું છે કે જેમાં ગુજરાતને નીચા જોણું થાય? એક પણ એવું કામ કર્યું છે જેમાં હિન્દુસ્તાનને નીચા જોણું થાય? કોંગ્રેસના નેતા અને સામાન્ય નેતા નહીં, મનમોહન સિંહજીની સરકારના મંત્રી રહેલા, આઈએએસ આઈપીએસ ની જેમ સિવિલ સર્વિસમાં જોડાયેલા, રાજદૂત તરીકે દુનિયાના દેશોમાં કામ કરેલું, વિદવત્તાની બાબતમાં સામર્થ્યવાન, અને એમ કે નરેન્દ્ર મોદી નીચ છે,
आप मने जवाब आपो भाइयों बहनों, शु गरीब परिवार में जन्मवु एटले नीच, सामान्य जाति में जन्मवु एटले नीच, पछात समाज में जन्मवु एटले नीच, गुजराती होवु एटले नीच? जरा बताओ तो खरा, अमे एवु कयु काम कर्यु जेने देश ने नीचू जोवु पड्यु होय? तमे शाना माटे अमने आ प्रकारनी वातो करो छो? अने भाईयो बहनों, आज हमारे देश नी सामे अनेक वातो मुकवी छे, अने जारे अपना घर में आयो छु, एक दीकरानी जेम तमे मने वाल कर्यु छे, अने दीकरो जारे दीकरो पोताना परिवार वच्चे आव्यो होय तो एने मनना दुखड़ा व्रत व्यक्त करवानो स्वाभाविक मन थतुं होय छे। भाईओ बहु सहन कर्युं छे, भाईओ अने कोई अंगत स्वार्थ माटे नहीं, हूँ जरा पूछवा मांगू छु, आज हूँ एमनो दस्तावेज अने आखो नहीं 10% ज आजे तमारी सामे मुकवा मांगू छु, मुको कांग्रेस ना नेताओ, गई काले ज आ मोदी तो नीच छे ये पहली बार नथी बोल्या, खुद सोनिया बेन गांधी भूतकाल मा मारा माटे आ शब्दों प्रयोग करी चुक्या छे, एमना परिवार ना सदस्यों मारा माटे आ शब्दों प्रयोग करी चुक्या छे। भाइयों बहनों, गुजरात एमने आंख मा कणानी जेम खूंचे छे, सरदार वल्लभ भाई पटेल होय, मोरारजी भाई देसाई होय के नरेंद्र मोदी होय, गुजराती मात्र कांग्रेस पार्टी माटे आंख मा कणानी जेम खूंचे छे, अने एटले ज कोई न कोई रीते एमनो गुस्सो प्रगटे छे। कोई मने के आ सोनिया बेने गुजरातना चूंटायेला मुख्यमंत्री बे तृतीयांश बहुमती साथे विधानसभा में बैठेला मुख्यमंत्री ए नरेंद्र मोदी ने मौतना सौदागर कहा था के नोता कया? जरा जवाब आपो, जे लोग आजे कांग्रेस ना एक व्यक्ति ने सजा करीने पोते उजड़ा थमा निकल्या छे एटले मारे केवू पड़े छे, श्रीमान राहुल गांधी जरा आप जवाब आपो, श्रीमान राहुल गांधी शू आपे सर्जिकल स्ट्राइक पछी शू एवुं नहोतुं कह्युं के प्रधानमंत्री देशना जवानोना खूननी दलाली करे छे? भाइयो बहनो, आ देशनी सेनाना जवानोनी खूननी दलाली आ शब्दो कोणे वापर्या था? अमे चुप रह्या, अमे सहन करता रह्या, एटले तमे दुनियाने उठा भणावा निकळ्या छो? भाइयो बहनो, कांग्रेस पार्टीना प्रवक्ता मनमोहन सिंह जी ने सरकार ना मंत्री आनंद शर्मा तमे शू बोल्या था?
27 નવેમ્બર તમે નિવેદન કર્યું હતું પ્રધાનમંત્રી એક અસ્વસ્થ માનસિક સાથે ગુજર રહે હૈ અને એટલું જ નહીં એમણે એમ કહ્યું આ પ્રધાનમંત્રીનું મગજ ગયું છે અસ્વસ્થ છે બીમાર છે આ એક રાષ્ટ્રીય સમસ્યા છે આનંદ શર્મા તમારી પાર્ટીના રાજ્યસભાના સર્વે સર્વા તમારી સરકારના મંત્રી એમણે મોદીને ગાળ દીધી છે ભાઈઓ બહેનો મનમોહન સિંહજીની સરકારના બીજા એક મંત્રી અને કોંગ્રેસના પ્રવક્તા એમણે મોદી માટે જે કહ્યું એ ફરી કોઈ છાપી શકે એવું નથી ટીવી વાળા બતાવી શકે એવું નથી એવા ગંદા વાક્યો એમણે પોતાના ટ્વિટર પર નરેન્દ્ર મોદી માટે કહ્યા હું પણ એ બોલી નહીં શકું પણ એમણે કહ્યું ઇસે કહેતે હૈ ડેશ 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 કો ભક્ત બનાના ઓર ભક્તો કો પરમાનન્ટ ડેશ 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 બનાના ભાઈઓ બહેનો મોદીએ તમારું કશું લૂંટી નથી લીધું 125 કરોડ દેશવાસીઓએ વિશ્વાસ સાથે એને પ્રધાનમંત્રીની જવાબદારી સોંપી છે આ ભાષા તમારા મોમાં એટલા માટે નીકળે છે કે તમે એમ માનો છો કે એક પરિવાર માટે દેશ છે અરે એક ચાવાળો તમારા માટે ભારે પડી ગયો છે ગરીબ માનો દીકરો તમને ભારે પડી ગયો છે એક ગુજરાતી માનો લાલ તમારે માટે ભારે પડી ગયો છે એટલે તમે આ શબ્દો બોલો છો ભાઈઓ બહેનો એમના એક બીજા નેતા વર્ષો સુધી મધ્યપ્રદેશના મુખ્યમંત્રી રહ્યા એ શ્રીમાન દિગ્વિજયસિંહ અત્યારે નર્મદા પરિક્રમામાં છે નહીં તો કદાચ અત્યારે એમાં એ ઉતરી પડ્યા હોત એમણે તો મોદીને ગાળો દેવામાં ક્યારેય બાકી નથી રાખ્યો અને એક વાર તો મારા ફોટા સાથે એમણે લખ્યું એ પણ મારાથી બોલાય એવું નથી છાપાવાળાથી છપાય એવું નથી ટીવી વાળાથી બતાવાય એવું નથી એમણે લખ્યું મોદીની બે ઉપલબ્ધિઓ ભક્તો કો ડેશ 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 ભક્તો કો ડેશ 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 બનાયા ઓર ડેશ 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 કો ભક્ત બનાયા આ ગંદકી કોંગ્રેસ પાર્ટીના નેતાઓ આ દેશના ચૂંટાયેલા પ્રધાનમંત્રી તમને ગમતા હોય કે ન ગમતા હોય એ ગરીબ માના પેટે જન્મ્યા હોય એ સમાજના નબળા વર્ગમાં પેદા થયા હોય એ ગુજરાતની ધરતી પર જન્મ્યા હોય એટલે તમને આ અમારા ગુજરાતીઓનું અપમાન કરવાનો કોઈ પરવાનો નથી મળી જતો અને આ ચૂંટણીમાં તમારે જવાબ આપવો પડશે ભાઈઓ બહેનો રાહુલ ગાંધી તમારા પૂજ્ય માતુશ્રી આદરણીય સોનિયાબેન ગાંધીએ ચૂંટણી દરમિયાન નિવેદન કર્યું કે આ તો ઝેરની ખેતી કરે છે ઝેરની ખેતી અને દેશ આ ઝેરની ખેતી કરનારાને જીતાડે નહીં આની તમે અપીલ કરી હતી ભાઈઓ બહેનો શું લોકતંત્રમાં આ ભાષા અમે ઝેરની ખેતી કરીએ છીએ આ તમારા શબ્દો છે અને તેમ છતાંય ભાઈઓ બહેનો મારા સંસ્કાર જુદા હતા અને મારે દેશ માટે કામ કરવું છે ગરીબોનું કલ્યાણ કરવું છે એટલે આ બધી બાબતોમાં સમય બગાડ્યા વગર હું સીધી લીટીમાં ચાલતો રહ્યો પણ તમે
તમે આજે જ્યારે આ બધું ખોલીને બેઠા છો તો હવે તમારે સાંભળવું પડશે. ભાઈઓ બહેનો, એમના એક નેતા પાર્લામેન્ટના મેમ્બર વર્ષો સુધી શ્રીમાન રશીદ અલવી, એમણે પ્રબુદ્ધ જનોની મિટિંગમાં ઠંડે કલેજે એમ કહ્યું કે મોદી આ સ્ટુપિડ પીએમ છે, સ્ટુપિડ પીએમ છે. શું આ દેશના પ્રધાનમંત્રી માટે તમારા આ બધા લોકો ઉપર દિગ્વિજયસિંહ એમણે કહ્યું કે આ મોદી સરકાર તો રાક્ષસ રાજ રાવણ સાથે કરી દીધી, અને આ તમે કરેલા નિવેદનો હું વાંચું છું. ભાઈઓ બહેનો, એમના એક નેતા ભૂતકાળમાં ઉત્તર પ્રદેશની બાગડોળ સંભાળનારા નેતા, નહેરુ પરિવારના પ્રિય નેતા, રાજ્યસભાના સભ્ય શ્રીમાન પ્રમોદ તિવારી, એમણે પાર્લામેન્ટમાં કહ્યું કે મોદી તો ગદ્દાફી, મુસોલોની, હિટલર અને હવે ચોથું નામ નરેન્દ્ર મોદી. શ્રીમાન રાહુલ ગાંધી, આ તમારી પાર્ટીના જવાબદાર નેતાઓએ દેશના પ્રધાનમંત્રી, એ ગુજરાતની ગરીબ માનો દીકરો, ગુજરાતીઓની સાથે જેને જિંદગી ગુજારી, જેને દેશને માટે જીવન લગાવ્યું, એના માટે તમારા જવાબદાર નેતાઓ દિવસ રાત તમારા સહિત, તમારા માતુશ્રી સહિત. ભાઈઓ બહેનો, જે ભાઈએ ગઈકાલે મને નીચ કહ્યો, એકવાર ગુજરાત આવ્યા હતા તો કોઈએ કહ્યું કે મોદી તો લો પુરુષ છે, તો એમણે કહ્યું કે લો નહીં, એ તો લોહી પુરુષ છે, લોહી પુરુષ, અને લોહી પુરુષ નહીં તો પાણી પુરુષ છે, પાણી પુરુષ. એમણે એકવાર એમ કહ્યું, મોદી તો કઈ નહીં, મોદી તો સાપ, બિચ્છુ ઓર ગંદા આદમી હૈ. આ દેશના પ્રધાનમંત્રી અને ગુજરાતના મુખ્યમંત્રી માટે આ કોંગ્રેસે આપેલા પ્રમાણપત્રો છે. ભાઈઓ, દેશના મીડિયા જગતના લોકો પણ ચોંકી જાય એવી વાતો આજે હું મૂકી રહ્યો છું. આ ભાષા તમે બોલો છો અને અમને વિવેક, વિનય, સાનિતા શીખવાડો છો. ભાઈઓ બહેનો, આજ મણિશંકર અય્યરે કહ્યું મોદી તો રાવણનો અવતાર છે, રાવણનો અવતાર. ભાઈઓ બહેનો, કોંગ્રેસના વિદેશ મંત્રી રહેલા સુપ્રીમ કોર્ટના વકીલ, એમણે કહ્યું મોદી તો બંદર છે, બંદર. જેમ બંદરને જોવા લોકો ભેગા થાય, એમ મોદીને જોવા ભેગા થાય છે. એમના એક વિદ્વાન અને રાહુલ ગાંધીના અત્યંત પ્રિય મનમોહન સિંહ સરકારના મંત્રી શ્રીમાન જયરામ રમેશે કહ્યું, આ નરેન્દ્ર મોદી તો ભસ્માસુર છે, ભસ્માસુર. ભાઈઓ બહેનો, આ કોંગ્રેસના નેતાઓએ દેશના ચૂંટાયેલા પ્રધાનમંત્રી માટે વાપરેલી વાતો છે. ભાઈઓ બહેનો, એમના એક મંત્રી હતા બેની પ્રસાદ વર્મા, મનમોહન સિંહ સરકારના મંત્રી હતા, અને જ્યારે લોકસભાની ચૂંટણી ચાલતી હતી તેમણે કહ્યું કે નરેન્દ્ર મોદી તો પાગલ કુત્તા હૈ, પાગલ કુત્તા. અને એમણે કહ્યું લોકતંત્ર કે મંદિર મેં
इस पागल कुत्ते को हम घुसने नहीं देंगे। भाइयों बहनों, एमना महत्वना नेता राज्यसभाना लीडर जम्मू कश्मीर ना मुख्यमंत्री रहेला अने आज राहुल गांधी ना तद्दन विश्वासो एमने कहू कि मोदी तो गंगू तेली है, कहां गंगू तेली कहां राजा भोज। भाइयों बहनों, आप बने को सुसार्वजनिक जीवन में कांग्रेस ना जवाबदार नेताओं ने भाषाओ एक मानस माटे अने मारो गुनो आटलोज कि मैं देश की जनता नो विश्वास जीत्यो छे। मारो गुनो आटलोज कि मैं 13-14 वर्ष सुधी दिवस रात जोया विना मारा गुजरात नी सेवा करी छे अने एटला माटे भाइयों बहनों, एमना एक नेता जेमने आ वक्ते पण एमने लोक विधानसभा नी चूंटणी लड़ावी उत्तर प्रदेश ना इमरान मसूद ए वक्ते तेने सस्पेंड करवानुं नाटक कर्युं हतुं अने हमणां चूंटणी लड़ावी एणे कह्युं अमे मोदी ना टुकड़े टुकड़ा करी नाखीशुं। भाइयों बहनों, आ कांग्रेस ना जवाबदार लोको कांग्रेस ना एक महिला नेता रेणुका चौधरी एक महिला केवी भाषा बोले छे ए तो मारे आज नथी केवी पण थोड़ी बोली सकाय एवी भाषा बोलू छू। एमणे कह्युं मोदी तो वायरस छे, जेम न्यूमोनिया एक वायरस होय छे एम नमोनिटिस वायरस छे, नमोनिटिस। भाइयों बहनों, कांग्रेस ना गुजरात ना नेता होय तो क्यारे पाछू वाड़ी ने जोयू नथी एमना शब्दों नो तो उल्लेख न करू तो सारू। मनीष तिवारी मनमोहन सिंह जी ना मंत्री हता, एमने एक बार कह्यो कि मोदी नी तुलना तो अंडरवर्ल्ड डॉन दाऊद इब्राहिम करता पण मने संकोच नहीं थाय। भाइयों बहनों, एक पछी एक न कल्पी शकाय सांप बिच्छू चाय वाला लव पुरुष नीच राजनीति करने वाला नीच गंदी नाली का कीड़ा पागल कुत्ता नपुंसक भस्मासुर बंदर औरंगजेब मेंटली रिटार्डेड अनपढ़ रावण यमराज ये सारे उपाधियां। भाइयों बहनों, आप मने को भाई आमा शालीनता छे, विवेक छे, मर्यादा छे, लोकतंत्रनी इज्जत छे, देशना चुटायेलो मुख्यमंत्री होय, देशनो चुटायेलो प्रधानमंत्री होय अने आ तो मैं जे कहूं 10% छे। तमे मने को भाइयो आमानी एक गाळ तमने कोई दीदी होय तो तमे शू करो। भाइयो बहनों, जाहिर जीवन में अमारी शालीनता ने ललकारवानू बंद करो, अमारा विवेक मर्यादा ने ललकारवानू बंद करो। भाइयों बहनों, हूँ सब गुजरातवासियों ने कहवा मांगू छू आवती काले जे लोग मतदान करवाना छे एमने पण कहवा मांगू छू अने 14मी तारीखे तमे लोग मतदान करवाना छो आपने पण कहवा मांगू छू, कांग्रेस पार्टी एक गई शताब्दीनी पार्टी छे। भाइयों, आखा देश में आसाम में जाओ कांग्रेस गई, मणिपुर जाओ कांग्रेस गई, अरुणाचल प्रदेश जाओ कांग्रेस गई, नागालैंड जाओ कांग्रेस गई, सिक्किम जाओ कांग्रेस गई, आंध्र कांग्रेस गई, तेलंगाना कांग्रेस गई, ओडिशा कांग्रेस गई, गोवा कांग्रेस गई, तमिलनाडु कांग्रेस गई, केरल में कांग्रेस गई,
મહારાષ્ટ્રમાં કોંગ્રેસ ગઈ, ગુજરાતમાં કોંગ્રેસ ગઈ, મધ્યપ્રદેશમાં ગઈ, છત્તીસગઢમાં ગઈ, રાજસ્થાનમાં ગઈ, ઝારખંડમાં ગઈ, ઉત્તર પ્રદેશમાં ગઈ, ઉત્તરાખંડમાં ગઈ, જમ્મુ કાશ્મીરમાં પણ ગઈ. ભાઈઓ બહેનો, આખો દેશ જેમને કાઢવામાં તૂટી પડ્યો છે એને ગુજરાતમાં કોઈ જગ્યા હોય કે? એને સ્વીકારી શકાય કે? અરે જે ઉત્તર પ્રદેશમાં તમારી પાંચ પાંચ પીઢી ઉત્તર પ્રદેશમાં નેતાગીરી કરતી રહી, તમારા પરિવારના બધા પ્રધાનમંત્રીઓ ત્યાંથી આવ્યા, ત્યાંથી ઉત્તર પ્રદેશની જનતાએ અરે તમારો સફાયો કરી નાખ્યો, સફાચટ કરી નાખ્યા. ભાઈઓ બહેનો, ગુજરાત ક્યારે ભૂલ નહીં કરે, અને એટલે જ આ પ્રકારની માનસિકતા વાળાઓને એક જ જવાબ છે, 9મી તારીખે 14મી તારીખે કમળના નિશાન પર બટન દબાવીને 150 કરતા વધારે ભારતીય જનતા પાર્ટીના લોકોને વિજયી બનાવો. આ બધા અમારા સાથીઓને વિજયી બનાવો. મારી સાથે મુઠ્ઠી બંધ કરીને બોલો, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ.